કોનો છોકરો છે? હા, હર્ષનો કોને આપ્યો? શંકર દાદાએ આપ્યો? ભોળાનાથે આપ્યો? હા, લાલો, હર્ષ, હા, રાતના 3 વાગ્યા છે. તને વાતો કરવી છે? હા, ઊંઘ નથી આવી? શું કરશો? હા, ભૂખ નથી લાગી? હા, હા, ક્યાં જવાનું? હા, હા, વાતો કરો. હર સ્કૂલ જશે? હા, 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 શું છે? વંદે માતરમ. શોનકલી, ઓ હીરે, કોનો છે? હા, ઢાપો. એ હર્ષ,